हेलो असम स्टूडेंट्स, मजा में धोरण 9 सजीव नो पाया नो एकम प्रकरण 5 मु लेक्चर बीजो आज आप बात करवाना छे सरस मजानी छेले आप कोष रस कोष केंद्र कोष रस पटल आवी बाबतोनी बात करी अने कोष रस पटल छे नी चर्चा करी गया जेनी अंदर प्रसरण नी घटना थाई छे जेवु कीधु हतु पण प्रसरण नी घटना छे एना आधारे द्रावणो 3 प्रकारना बनता हता अधो सांद्र अधि सांद्र सम सांद्र हाइपोटोनिक हाइपरटोनिक आइसोटोनिक आवा द्रावणो हवे आ द्रावणो मां शुं आवतुं हतुं शुं नहोतुं आवतुं जो तमारा मगजमांथी निकळी गयो तो तमे शुं काम उपાદી કરો હું સૌને શીખવાડું છું અને ભેગે ભેગું પ્રસરણની ક્રિયા કઈ રીતે થાશે એ જુદા જુદા આપણે 4 પદાર્થોની અંદર જોશું જેમ કે આપણે એક લઈ લેશું પ્રાણી કોષ आनी अंदर आ कई रीते थाई छे पछी बात करशु वनस्पति कोषनी पछी आपणे कोक एक ने बोलावी लेशु ई कई घटना एना आधारे आपणे चर्चा करवानी छे ईंडानी अने द्राक्षनी बस आटली बाबतो ने आपणे चर्चा करशु एटले एकदम शोर्ट एंड स्वीट विडियो नी साथे आपणे वात ने शुरू करी अने समझता जाई प्राणी कोष अने वनस्पति कोष ने जोई एनी पहला हुं तमने तमारा कीवर्ड तमने कही दऊं के जे तमने शीखवामां समजवामां मदद करशे शुं आपणे नाम बोलेला हता क्या क्या प्रकारना द्रावणो हता जोया हता तो के सम सांद्र पछी आपणे बोल्या हता अधो सांद्र पछी आपणे बोल्या हता अधिसांद्र आवी जे स्थिति हशे अंग्रेजी नाम पण आपणे जोई लईए आइसोटोनिक आने आपणे हुं कीधेलुं हतुं अधो हाइपो हाइपोटोनिक अधिसांद्र हाइपरटोनिक केटला द्रावणो आपणी पासे हशे तो के बे पेलू बीजू समसांद्र बन्ने द्रावणो छे एनी सांद्रता केवी हशे समान अधो सांद्र एना द्रावण नी अंदर आपणे ध्यान में राखवानुं बीजा नंबर नुं द्रावण अधो ओछो अहींया हशे ओछी सांद्रता तो अहींया ओछी हशे तो पेला द्रावण नी सांद्रता केवी हशे तो के वधु कीवर्ड ने याद राखो अधो ओछी ओछी अधो अधिसांद्र बीजो द्रावण जो जोजो वधु सांद्रता अधि वधि खबर पड़ी अधि वधि वधु सांद्रता आ लाइनो याद हो तो आ चारे नी स्थितिओने तमे समझी सकशो पहेलू वहेलू जोशो आपणे प्राणी कोष प्राणी मां मनुष्य पण आवे तो मनुष्य ना कोषो एटले के आपणे रक्त कणो ध्यान में राखीए तो ई क्या रंग ना हशे लाल रंग ना हशे आपणे लाल रंग नी मार्कर नो उपयोग करशु एटले तमने लागे के नहीं आपणे साची ने प्राणी कोष ने भणीए छे चालो प्राणी कोष ने भणीए प्राणी कोष तो हालो प्राणी कोष मां नुं लई लईए कोष आ कोष ने मैं एक एवा द्रावण में राख्यो मानी लो ने के पानी में ज राख्यो पानी छे ए पेलू द्रावण कोष छे ए बीजू द्रावण समसांद्र स्थिति में लागू करी तो आ समसांद्र स्थिति नी अंदर बने द्रावणों नी सांद्रता केवी छे समान एटले कोष माथी द्रव्य बाहर पण जाशे अने कोष नी अंदर पानी दाखल पण थाशे
આ રીતે સમસાંદ્ર આઇસોટોનિક દ્રાવણમાં બંને તરફ દ્રવ્યનું વહન થાય, ઓસમાં કઈ ફેરફાર થશે નહીં, એટલે જ પાણીની અંદર તમે ધુમાકા મારો પણ તમારા શરીરમાં કોઈ ચેન્જ થયો નહીં. હા, હાથની આંગળીઓ છે એમાં જે કરચલી પડે છે વધારે કરી પાણીમાં રહેવા માટે, તે આપણા શરીરનું અનુકૂલન છે કે જેથી કરી અને પાણીમાંથી બહાર નીકળો અથવા તો પાણીમાં તમે કોઈ વસ્તુને પકડો તો તમારી આંગળીઓ ઘર્ષણ ઉત્પન્ન કરી વસ્તુને પકડી શકે. કારણ કે પાણીના લીધે તમારા હાથની ચામડી લીસી થઈ ગઈ હોય, તમે વસ્તુને ન પકડી શકો, એટલે તમારું શરીર કુદરતી રીતે આવું કરે છે. કેમ બાકી? પ્રાણી કોષમાં સમસાંદ્ર સ્થિતિ પછી આપણે જોવી છે અધોસાંદ્ર સ્થિતિ. ચાલો, અહીંયા રહ્યો આ કોષ અને હવે અધોસાંદ્ર સ્થિતિ આપણે લાગુ કરવાના છે. આની અંદર અહીંયા કોણ છે? તો કે આ પેલું પાણી. બીજો કોણ છે? તો કે કોષ. આ વખતે અંદરની સાંદ્રતા કેવી છે? તો કે ઓછી. બહારની સાંદ્રતા કેવી? તો કે વધુ. પ્રસરણ હંમેશા કઈ રીતે થાય? તો કે વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ. હાલો, વધુથી ઓછા તરફ, વધુથી ઓછા તરફ, વધુથી ઓછા તરફ. આનું પરિણામ શું થાય? તો કે અહીંયા રહેલો કોષ છે એ પોતાના કદનો વધારો કરે છે, એટલે કોષ જાડો પાડો થાય, કોષ તમને ફૂલેલો દેખાય. અને જો આ માત્રા આમને આમ વધી જાય તો કોષ છે એ ફાટી પણ જાય છે. આ દબાણ છે એને કોષ સહન કરી શકે નહીં. આ હતી બીજી સ્થિતિ. અધિસાંદ્ર દ્રાવણ ની અંદર હવે જો કોષ ને મૂકીએ, ક્યાં કોષ ની વાત આલે? પ્રાણી કોષ ની. જોડાઈને રહ્યો જો. ચાલુ, પ્રાણી કોષ લઈ લીધું આપણું પાણી. હવે આની અંદર આપણે હવે પેલું વેલું કોણ છે? તો કે આ પાણી. અને અહીંયા રહેલો આપણો કોષ. હવે થાય છે હું તો કે કોષ છે એ અધિસાંદ્ર સ્થિતિની અંદર અહીંયા છે વધુ સાંદ્રતા, એટલે અહીંયા વધુ સાંદ્રતા લો, અહીંયા ઓછી સાંદ્રતા. વધુ સાંદ્રતાથી કઈ તરફ આવે? ઓછી સાંદ્રતા તરફ. વધુ સાંદ્રતાથી કઈ તરફ આવશે? તો કે ઓછી સાંદ્રતા તરફ. વધુ સાંદ્રતાથી કઈ તરફ? તો કે ઓછી સાંદ્રતા તરફ. એટલે જો દરેકે દરેક દ્રવ્ય કઈ બાજુ આવે? બહારની બાજુ આવે છે, જેનું પરિણામ એ થાય કે અહીંયા રહેલો કોષ, આ કોષ છે એ સંકોચાય છે. આ સ્થિતિ કોને જડી હતી? તો કે પ્રાણી કોષની. તો હવે આપણે વાત કરી લઈએ વનસ્પતિ કોષ. તો વનસ્પતિ કોષ છે ક્યાં રંગના હશે? તો કે વનસ્પતિની જેવા લીલા રંગના. તો આપણી પાસે લીલી માર્કર છે તો એનો આપણે ઉપયોગ કરી, પણ એની પહેલા બોર્ડને જરીક સાફ કરી નાખીએ. હવે વનસ્પતિ કોષની વાત કરીએ. વનસ્પતિ કોષ છે એની પાસે કોષ દિવાલ હોય, એને મેં પહેલેથી બનાવી લીધી, કારણ કે ટાઈમ એમાં લાગે એમ હતો, કારણ કે વિડીયો શોર્ટ કરવાનું કીધું ને પછી લાંબો થઈ જાય ન હાલે. તો હાલો, વનસ્પતિ કોષ છે એમાં વનસ્પતિ કોષ સમસાંદ્ર સ્થિતિ લાગુ કરી પેલા વેલા. તો વનસ્પતિ કોષ ની અંદર શું આવેલું હશે? તો કે કોષરસ પટલ અહીંયા હશે કોષ. અને વનસ્પતિની અંદર ખોરાકનો સંગ્રહ કરતી રચના જેને કહેવામાં આવે છે રસદાની. પણ જયારે સમસાંદ્ર સ્થિતિ હશે ત્યારે શું થાય? તો કે જેટલા દ્રવ્યો કોષની અંદર દાખલ થશે એટલા દ્રવ્યો કોષની બહાર જતા હશે. સમસાંદ્ર સ્થિતિમાં કોષની અંદર કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય, હસતું ખેલતું રમતું જીવન કોષનું છે. પણ હવે જો સ્થિતિ દેવામાં આવે અધોસાંદ્રની, તો અધોસાંદ્રની અંદર અહીંયા શું છે? તો કે આપણો કોષરસ પટલનો ભાગ, અહીંયા છે કોષ કેન્દ્ર. અને હવે શું છે? તો કે હવે આપણે આપી અધોસાંદ્રની સ્થિતિ. તો અધોસાંદ્ર સ્થિતિની અંદર શું થાય? તો કે અહીંયા ઓછી સાંદ્રતા છે, બહાર વધુ સાંદ્રતા છે,
એટલે અહીંયા હંમેશા દ્રવ્યનું વહન કઈ રીતે થશે, વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ કઈ રીતે દ્રવ્યનું વહન થશે, તો કે વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ. દ્રવ્યોનો સંગ્રહ કરતો વનસ્પતિનો ભાગ કયો, તો કે રસધાની, અને આ રસધાની ના દ્રવ્ય જળ એટલે આ રસધાની પોતે પોતાનું કદ વધારે, જેનું પરિણામ એ થાય કે અહીંયા રહેલી જે કોષ દિવાલો છે એને પણ પોતાને આ દબાણને સહન કરવા પોતાનું વિસ્તરણ કરવું પડે, અને આના લીધે જ વનસ્પતિ કોષમાં અધોસાંદ્ર સ્થિતિ તમે રાખો તો રસધાની ખાલી ફૂલે છે અને બોલા જેમ ફાટી નહીં જાય, એટલે ખાલી ને ખાલી અહીંયા રસધાની ફૂલે. હવે આપણે લઈ આવીએ અધિસાંદ્ર ની સ્થિતિ. તો અધિસાંદ્ર ની સ્થિતિ ની અંદર અહીંયા છે કોષરસ પટલ, આ કોષરસ પટલ ની અંદર છે અહીંયા કોષ કેન્દ્ર. હવે અધિસાંદ્ર ની અંદર આ વખતે અંદર સાંદ્રતા છે વધુ, બહાર સાંદ્રતા છે ઓછી, વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય, વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય, એટલે રસધાની છે એના તરત જ કદનું શું થઈ જશે, સંકોચન. અને આ સંકોચનની સ્થિતિ એટલે થયું છે શું, તો કે આપણે અધિસાંદ્ર દ્રાવણની સ્થિતિ દીધી કે જેની અંદર પાણી ગુમાવે છે, અને આ જે પાણી ગુમાવે છે એ કોણ છે, તો કે કોષ રસ. અને આ ઘટનાને કહેવામાં આવે રસ સંકોચન. અત્યારે જે આપણે વાત કરેલી હતી આ બધી વાતની અંદર, હા અહીંયા આપણે ડાયરેક્ટ જ કોષ છે, જેમ રસધાની અહીંયા ફૂલતી હતી અહીંયા કોષ છે એ સંકોચાવાની ક્રિયા થાય એટલે રસ સંકોચન કીધું. હા હાલો હવે આપણે અહીંયા જોઈ લઈએ કે વચ્ચે જગ્યા આપણે રાખેલી હતી, ન્યા આવતો શબ્દ આપણે જોવાનો છે એ છે આશ્રુતિ. તો આશ્રુતિમાં શું આવે, તો કે વધુ સાંદ્રતા વાળા દ્રાવણ થી ઓછી સાંદ્રતા વાળા દ્રાવણ તરફ દ્રવ્યોનું વહન. તમને એમ થાય અરે ભાઈ આવું આવતું હતું આમાં, તો ભાઈ શબ્દ પ્રસરણ આવતો હતો, તો આ તમે સાચા છો. બસ એક જ વસ્તુનો ફેર છે, વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ દ્રવ્યોનું વહન અહીંયા વચ્ચે રહેલા પસંદગીમાં પ્રવેશશીલ પટલ દ્વારા થાય. જો આ પસંદગીમાં પ્રવેશશીલ પટલની વચમાં એન્ટ્રી થઈ જાય તો એ ઘટના આશ્રુતિ બને, જેને ઓસ્મોસિસ તરીકે ઓળખવામાં આવે છે. હવે ઈંડુ અને દ્રાક્ષ છે એમાં ઈંડાની ઉપર રહેલું કેલ્શિયમ કાર્બોનેટનું કવચ એ અનપ્રવેશશીલ પટલ બનશે, દ્રાક્ષની છાલ એ પ્રસંગીમાન પ્રવેશશીલ પટલ બનવાની છે. તો એની વાત કરવા પાછી આપણે થોડીક જગ્યા કર નાખીએ. હા હવે આપણે આશ્રુતિ માટે થઈ અને પેલા વેલા ઈંડાની વાત કરીએ, તો ઈંડાને સમસાંદ્ર સ્થિતિ, અધોસાંદ્ર સ્થિતિ, અધિસાંદ્ર સ્થિતિ લાગુ કરશું. જે સ્થિતિ લાગુ કરવાના છે એ તો ભાઈ એમને એમ લાગુ પડી જાય નહી, તો આ સ્થિતિ લાગુ કરવા માટે થઈ અને અહીંયા કઈક કઈક આવે, જેમ કે અહીંયા મન એક્સિયલ રાખેલ છે, અહીંયા તમે અતિ શુદ્ધ પાણી ભરેલું છે, અને અહીંયા ક્ષારીય પાણી તમે ભરેલું છે. આ ક્ષારીય પાણી એટલે કાં તો તમે એની અંદર મીઠું નાખી દો, કાં તો તમે એની અંદર ખાંડ નાખી દો, તમને મન પડે એ નાખી દો, એટલે બની જાય ક્ષાર વાળું પાણી, ક્ષારીય પાણી. તો હવે આપણે એક પછી એક ઘટનાઓને જોઈ, તો મંદ એચસીએલ છે એની અંદર જયારે આપણે ઈંડાને નાખીએ છીએ તો ખાલી ને ખાલી CaCO3 એનું કવચ જ દૂર થાય છે, અને આ કવચ દૂર થઈ અને જેટલું પાણી અંદર જશે એટલું પાણી બહાર નીકળશે, અર્ધ પ્રવેશશીલ પટલ, પસંદગીમાન પ્રવેશશીલ પટલ એની પરમિશન થી આ કામ થયું હશે. શુદ્ધ પાણી, તો શુદ્ધ પાણી છે એ અધોસાંદ્ર સ્થિતિ આપે છે, અધોસાંદ્ર સ્થિતિની અંદર
पानी पहली घटना ईंडु छे ई बीजो परिबळ बीजानी अंदर आवती सांद्रता केवी ओछी पानी नी सांद्रता केवी वधु तो वधु सांद्रता थी कई सांद्रता तरफ जाय छे ओछी सांद्रता तरफ एटले अहींया ईंडु फूले छे पर जो अधिसांद्र स्थिति तमे अहींया दई दियो छो क्षारीय पानी नी अंदर तो अधिसांद्र स्थिति नी अंदर अहींया रहेलू जे पानी छे आ पानी एनी सांद्रता नु मूल्य केवु थई गयु हशे तो के आ वक्ते एनु मूल्य हशे ओछु अने ईंडा नी सांद्रता हशे वधु एटले वधु सांद्रता थी ओछी सांद्रता तरफ जावानु એટલે અહીંયા ઈંડુ સંકોચાય છે એનું કદ ઘટેલું તમને દેખાય આ એની અંદર ચેન્જ પડે દ્રાક્ષ ની વાત કરીએ તો હવે દ્રાક્ષ ની વાત કરીએ તો દ્રાક્ષ ની સ્થિતિ દેવાની છે અધોસાંદ્ર અધિસાંદ્ર અહીંયા લઈ લેશું પાછું શુદ્ધ પાણી એટલે આપણે ખોટા ખોટા બે બે પાત્રો બગાડવા નહીં આજ પાણી વાપરી લેવાય અહીંયા લઈ લેશું ક્ષારીય પાણી પેલા દ્રાક્ષ છે એ આપણે અહીંયા સૂકી દ્રાક્ષ લઈ લેશું સૂકી દ્રાક્ષ ને લઈ લ્યો અને ડાયરેક્ટ જ આ પાણીમાં રાખજો એક રાત્રિ પૂરતી રહેવા દો તરત દ્રાક્ષ તમને ફૂલેલી દેખાય છે મુકામે ઓછી સાંદ્રતા છે વધુ સાંદ્રતા થી ઓછી સાંદ્રતા તરફ પાણી ગયું જયારે અહીંયા તો કે ડાયરેક્ટ જ જે તમારી પાસે લીલી દ્રાક્ષ છે આ લીલી દ્રાક્ષ ને તમારે નાખવાની છે અને એ બીજા દિવસે જોશો તો એ તરત જ સંકોચન પામી ગઈ હશે આ ઘટના તમને જોવા મળે અહીંયા પાણી અંદર ગયું એટલે આને કહેવાય અંતઃ આશ્રુતિ અહીંયા પાણી બહાર આવ્યું એટલે આને કહેવાય બહિર આશ્રુતિ તો આજના વિડીયો લેક્ચર નો આપણે એન્ડ કરીએ એની પહેલા તમને જાતા જાતા પૂછી લઈએ ત્રણ પ્રશ્નો હવે આપણા હોમવર્કના ત્રણ પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન સમસાંદ્ર બરાબર ખાલી જગ્યા ટોનિક અંગ્રેજીના વિચારોને લખો સેકન્ડ ઇન્ડુ એચસીએલ માં રાખતા કવચિન થાય વિધાન સાચું છે કે ખોટું ત્રીજું સુકી દ્રાક્ષ ખાલી જગ્યા આશ્રુતિ કરે છે અંતઃ કે બહિર આશ્રુતિ બે માંથી એક જવાબ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ ઝડપથી કોમેન્ટ ની અંદર લખીને જણાવો વિડીયો પસંદ આવે તો લાઇક કરો વધારે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ